ਸਿਰਫ ਪੰਚਮ ਰੂਸੀ ਪੰਚਮੀ ਚ ਹੋਇਆ મોતી દાદા નો પરિવાર છે, અહીંયા 11 દીકરા છે, એમનો પરિવાર છે ભાઈ, અને ઉગ્રિત્યા પરિવાર છે. તમારી ભાવના ને તમારા પ્રેમ ને અમે દાદા આપીશું, આ સદાય માટે રાખજો. જવાનું તો બધાય છે, વેલા મોડું પાંદી, તમે વેલા પાંદી, અમે વેલા પાંદી, મોડા વેલા મોડા વેલા જવાનું છે. બોલાવી નો સરસા, પણ હવે એ સમય થોડો થોડો દૂર થવાનો. પ્રાર્થના કરી જગત આપણને આમ બોલાવી શકે. અટાણે જે આત્મા ગયા હોય ને વૈકુંઠ ના દ્વાર ખુલ્લા હોય, આ તહેવારો એવા છે. અટાણે જે આત્મા જાય છે એટલે વૈકુંઠ ના દ્વાર ખુલ્લા, સરસ્વતી પ્રાર્થના કરી અને જેના ગરીબ રહે ફળી.
ત્યાર બાદ ગજાનંદ પ્રાર્થના કરી સરસ
આપણે પ્રેમ થી હવે બને એટલું આપણે ઘોર પાણી ચાલુ રાખજો, તમારે પ્રેમ થી તમારે દેવાનું છે. અહીંયા છોકરા ની કમી છે, બાધા દઈ દીજો. એ પૈસા કહેવાય બાધા કે છોટા, એ કઈ બહુ હિસાબ નહીં કરવાનો. જે તમારો વ્યવહાર થતો હોય એ કરી નાખો, છોટા હોય તો વ્યવહાર કરવાનો. છોટા તો લોકડાઉન માં ક્યાં ગયા ખબર ન પડે. મને પાસે આ મહિનો ગયો, શ્રાવણ મહિનો છોટા હકે લઈ ગયા. આખો મહિનો ગયો શ્રાવણ માસ. ભાઈઓ મારા હરપી રહેજો, કોઈ જ્ઞાતિ ને દુઃખ નથી. પણ અહીંયા આપણે મોટા પાળિયા મોતી દાદા નો પરિવાર છે, જેને 11 દીકરા છે. એમનો પરિવાર અહીંયા મળ્યો છે, એના સગાવાલા મળ્યા છે, કુટુંબીજનો મળ્યા છે, નાતી બંધુઓ મળ્યા છે. મોટા દીકરા હતા લખેલ છે એમાં જસમતભાઈ, એટલે મોટા દીકરા જસમતભાઈ. બીજા નંબરના અંદરભાઈ, જેની પાછળ આપણે શ્રદ્ધાંજલિ દેવા માટે મળ્યા છે એવા અમારા સુંદરભાઈ, સુંદર બાપા આપણે બધા મળ્યા છે. જેની પાછળ ઈચ્છેલા નાના સુંદર બાબા ગયા હતા, એ સ્વર્ગે ગયા છે. પણ નામ સુંદર છે એટલે ગયા નથી, મને એવું લાગે. જાય નહી, આમાં મરવાની વાત નથી આવતી, ખાલી આપણે બી કેટલું કાયમ મતલબ બધું એમને દે છે. હારી ભલાઈ કરી જાય ને એ જગત યાદ કરતી વાલા. હજી લગી આપણે મહારાજ સિબી ને યાદ કરવા પડે, હજી લગી આપણે મહારાજ હરિચંદ્ર ને યાદ કરવા પડે, હજી લગી આપણે પૂજ્ય કાંતદાસ બાપુ ને યાદ કરવા પડે. ક્યાં ગયા છે આપણી વચ્ચે છે તો પંચભૂત નું ખોલ્યું છે, એની અવસ્થા પૂરી થાય, એનું રૂપબંધન પૂરું થાય. એટલે યુવાન હોય કે બુઢા હોય કે બાળ હોય, એના દરબારમાં એ કઈ નથી. કેવું સરસ જીવ જ્ઞાન, કેવું સારું જીવ જ્ઞાન, એનો હિસાબ સાફ ગણતરી થાય છે. જગત એની નોંધ બધા બધા લઈ લેશું આપણે. આજે આ પ્રસંગના ભજનો છે ને એ બધા લેશું. આ પ્રસંગ ખાલી આપણો હોય કેટલો, ખાલી 2-5 કલાક લાગે. પણ ભજન જે આ પ્રસંગમાં થાય એ બીજે ભજન બીજે બધું થતું હોય તો ભજન ભજન તો આ પ્રસંગ છે ને. આપણે ઓમ દુઃખદ પ્રસંગ છે અને ઓમ મોક્ષ નો પ્રસંગ છે. મોક્ષ આપણને મોક્ષ સારી કમાઈ કરીને મરી નહીં, મરવું હોય તો નર એમ મરો, સંશય સર્વે ત્યાગ.
મનોરંજન છે, વસ્તુ અલગ છે, વાણી માં નકરું રુદન છે. સંતો ને જ્યાં જ્યાં વિપત પડી, જ્યાં જ્યાં કષ્ટ પડ્યું, મુસ્લિમ સમાજ ને અમુક વર્ષો પહેલા આભડછટ લાગતી, જગ્યામાં ન કરવા દેતા, 12 વર્ષ નેવા નીચે ઉભી નહી બે, ત્યાં બેહી ગઈ. ટાઈટ હોય, તડક્યો હોય, ખ્યાળ હોય, ઉનાળો જે કઈ હોય, દર બીજ ના ભજન ગાતા મોરાટ સાહેબની જગ્યામાં. ભજન તો સાંભળવાની, થોડું ગ્રહણ કરવાની, ધારણ કરવાની. પોતામાં તો બધી વસ્તુમાં થઈ ગઈ છે, ટાણે જલ્દી ખાઈ લીધું, ગુફે ઉભા ઉભા. બાબા ખાઈ લેવાનું, બાબા સા પી લેવાની, બાબા આવી જો જો આવ ટૂંકું જ આવ. એટલી બધી ઝપટ નહીં કરવા, એટલી બધી ઉતામળ નહીં કરવા. 100 વર્ષનો પાટો આપ્યો છે ભગવાને આપણને, મા ભગવતી તને ધીરજ થી જીવો, આનંદ પ્રેમ થી. સેજે મિલે સો દૂધ બરાબર, માંગ લિયા સો પાણી, ખીચ લિયા સો રક્ત બરાબર, કહત ગોરખ બાની. સેજે સેજે મળે માં એ મજા કરી લેવાની, તમે શું વેદનામાં છો એ બધાને ખબર ન હોય, જનતા જનાર્દન છે, ભગવાન છે, પણ કોઈ છતાંય જાહેર નહીં કરવા. એવા મહાપુરુષો આપણા જેની માથે વેદનાઓ, એની વાણી ધીરા ભગત ના આપણે ઘડુલો સાંભળી છે, વર્ષો એ ભજનો ઘડુલો છે. એમનો દીકરાની પાછળ ભજન છે, સગો દીકરો તો એમનો. એ વાત જાણી છે આપણે, છતાંય ધીરા ભગત ના લગ્ન થાય છે, પણ માતુશ્રી ને એટલી વાત કરે, માં મારા જો હું પાત્ર હોય તો ગોતજી, અને ઈ એને કહેજે કે મારું અધવારું માંગવું પડશે, અધવારું મારે એક દીકરો કે દીકરી મારી ઘરે થાય, એટલે હું 4 ધામની યાત્રાએ જવાનો છું, 68 તીર્થની યાત્રાએ જવાનો છું, પાછો જીવીશ તો આવીશ. આવે બોલથી વાત કરી જમા, સગાવાલામાં કંઈ ગોતરણ કરી દીધી, દીકરી પણ પવિત્ર મા ભગવતી મળી ગયા, કોઈ વાંધો નહીં, હું ધીરાનું અધવારું માંગું. એક દીકરો કયો ધીરા ભગતને ત્યાં હું, દીકરો થોડો સમજણો થયો, રમતો બમતો થયો, ધીરા ભગતને કીધું બધાએ સીતારામ કર્યા, બે હાથ જોડ્યા, એ ભાઈ હવે હું 68 તીર્થની યાત્રાએ જાઉં, ધામમાં જાઉં છું, 4 ધામની યાત્રાએ જાઉં છું, 68 તીર્થ કરવા છે મારે, પાછો જીવ તો તો આવીશ. દાદા જોહાર કરીને હાલતા થઈ ગયા. એ વાતને 25 વર્ષ સુધી એ દીકરો 25 વર્ષ માદીકરો પણ મજૂરી કરે છે, એમ ગુજરાના આવે છે. 25 વર્ષે દ્વારકા છેલ્લું ધામ આપણું, દ્વારકા છેલ્લા ધામે આવ્યા, દ્વારકા નજીકનું ગામ નંદાણા. દ્વારકા એટલે ગામ યાદ, વતન યાદ, મારું વતન અહીંયા છે, મારી પત્ની અહીંયા છે, મારો દીકરો અહીંયા છે, મારી મા અહીંયા છે. દ્વારકાના દર્શન કરીને ગામ બાજુ હાલ્યા, ગામને જાપે આવ્યા વાળા નનામી હામી મળી, અર્થી નનામી જેને કહીશ આપણે, ઓમ નામ એનું નનામી છે, પણ શેર નામ વાળી, નામને ઓળખી જાવ તો નામ વાળી થઈ જાય, નકર નનામી. ગયા આવ્યા, ગયા માં નવી, માં નવી, માં નવી,
કાયમ નવી જન્મ નવા નવા એમ બાકી કાંઈ સારું કામ કરીએ તો નનામીશ વાળા આખું જગત ઓળખે પિંગળસિંહ બાપુ નો કીધું જગત માં કોઈ જાણે નથી જેને તેના જણ્યાથી હું શિષ્યો તો અમારે મૂંડવાના તો કા મૂંડવા શિષ્યો અમારે મૂંડવાના મૂંડી આ મુંડન પણ સમસાન દાગુ લોકો જાતા હતા ને પાછળ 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 હાલ્યા ગયા સમસાને ગયા સબને એક સાઈડ નીચે ઉતાર્યું ચિતા ખડકાઈ ગઈ એની માથે સબને મૂક્યું દા દઈ દીધો ભગત હામે ઉભો છેટા ઉભા છો દા થઈ જાય દેવાઈ જાય જાઓ છેલે સબ બડી ગયો બધાય દાગુ નાઈ ધોઈ ઘર બાજુ પાછા હવન ઘર બાજુ વળ્યા તો એ ધીરા ભગતે એક કોલા વાહડા વાળાને પૂછ્યું છેલે વધે વાહડા વાળા એને પૂછ્યું ભાઈ કોણ ગામમાંથી સ્વર્ગમાં ગયું છે તો એ વાહડા વાળાએ કીધું ભગત અમારા ગામમાં એક હીરા ભગત રહેતા એ તો યાત્રા ગયા છે પણ એનો દીકરો હતો યુવાન મજૂરી કામ કરતો નહીં એમનું આ ચિતા એમની જેને મળવા આવતા હતા એની ચિતા માથે ઉપર બળી ગયું બધું પછી એટલું કઈ વાહડા વાળો વહી ગયો પણ ચિતા હામું જોયું ને તો લાકડા પડ્યા હતા એમાંથી ધુમાડાના ગોટા નીકળ્યા હતા એની માથે વાણીનું સર્જન થયું પછી ગામમાં નથી ગયા ત્યાંથી પાછા વળી ગયા આવો સંસાર છે આવું જગત છે સંસાર સમય
ચૈતન્ય ભજન હોય, આવા ત્રણે ભજન હોય, આમ હોય, એવું ન હોય. નિવૃત્ત થાવ એટલે ભજન માં નહીં જાય, નિવૃત્ત થયા એટલે ભજન માં વ્યવહારિક કામ કરીને આ ભજન માં બેઠા. એવો અમારો પાયલભાઈ સ્ટુડિયો વાળા એમના કેમેરા છે ને એ લાઈવ
ધીમે ધીમે પ્રેમ થી આપી દીધું છોટા, આપણે છોટા ની જરૂર છે, આવો આવો તમે આવો. આ બધા છે ને આ છોટા ઓછા છે ને સાહેબ, હવે પછી પ્રોગ્રામ માં છોટા આપણે લઈ રાખીશું. આજ બે આમ જવા જાવ, બસ જવા જાવ, ખૂણા મૂકી જાવ. આવો તમે હે આજનો દી રળિયામ એનું કારણ રળિયામ નો એટલે સારો સુંદર સુંદર બાપા ના એક એમના કલી ફૂલ ની કલી આવે ને, ફૂલ આખું ફૂલ ખીલે ને, એની મોરી નું નાનું ફૂલ નાનું એમાં ખીલે, એમાં ભગવાન નો બગીચો, મા ભગવતી નો બગીચો છે. આપણે બધા એના ફૂલડા છે, એને જે પુષ્પ ગમે ને લઈ લે એની માથે ચડાવવા માટે. એટલે કલી વિચાર કર, બસ આજનો દિવસ ઈ જ આપણે માટે સારો છે. કાલે તો આપણે ખીલી જાવ તો આપણને આ માળિયા ઉતારી જાય, આપણી માટે આ ઘાટ તો છે. આજે સુંદર બાપા ગયા તો કાલે તમારે મારે પણ ત્યારે જ રાખજો, ખોટો વજન મૂકી દઈએ ત્યારે રાખવાની, કઈ ભેટો થઈએ એને સંતો ત્યાંથી સમજી ના લે. શ્વાસો બહાર નીકળે ને પાછો વળે કે ન વળે ત્યાંથી સંતો આવે. મા અશોક નાની પ્રેમીજનો ત્યાંથી આવે. આજે ભેગા મળ્યા છે, કાલ મળી ન મળી, ભૂતકાળમાં બહુ નહીં જવાનું, બહુ વર્તમાનમાં નહીં જવાનું, બહુ ભવિષ્યમાં નહીં જવાનું, વર્તમાનમાં જીવી રહેવાનું. આજે સુંદર બાપાના મોક્ષાર્થ કાર્યક્રમ આપણે બધા મળ્યા છે, અહીંયા આપણી ફરજ શું બને એની યાદ રાખો. ફરજ છે ધર્મ છે. બસ આજનો દિન રળિયામ કાલે આપણે
જેમ જેમ આવતા જાય એમ છોટા લેતા જાઓ. આપણે બધા સદાજનના ભજનો આપણે જગવાઈ બેહી જાઓ, બે ખરી બેહી જાઓ, હું આપી દે ઉપાધિ કરો. હજુ તો હીરામણ નો સમય છે, ખાવાનો બપોરા નો સમય નથી. અરે મોજ થી બેહો, જે આત્મા ગયા છે આપણે સુંદર બાપા એમની પાછળ ચાર ભજનો સાંભળો. પેલા પૈસા તો થઈ જાય, બે દી પછી કામી લીજો ને, આ પૈસા કાલે કામી લેવું, આ અવસર પાછો નહીં આવે. પ્રેમથી બેહી જાય, આવો ભાગ્ય જોગે અવસર મળ્યો, આ અવસર આવો અવસર ન મળે વાળો, એટલે પ્રેમથી હટી જાઓ, થોડોક બેહી બેહી જાઓ પ્રેમથી. અહીંયા આપણે જે અવસરે મેળાશે એને બંધ રાખજો, એમને વિડિયો હારો હતો બંધ કરી દે, દિવસની લાઈટ લઈ. એ પધારો બાપા, પધારો પધારો બાપા, આવો આવો એક થોડીક આગળ જગ્યા કર્યો, સંતો આવે થોડીક આજુ થોડીક અહીં જગ્યા કરજો બાપુ, ને હાલો થોડીક જગ્યા કરજો, આગળ જગ્યા કરજો વાલા ભાઈ ભાઈ બાપુ, પધારો પધારો બાપુ પધારો. જો આ સુંદર બાપાના ભાગ્ય કહેવાય છે, એમના મહાપુરુષો બધા જગ્યા કરજો, જગ્યા કરજો, આવો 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 આવો, થોડો થોડો અટી જાઓ, બધા થોડો થોડો અટી જાઓ, અટી જાઓ, અટી જાઓ. રૂપિયામાં છે ને, રૂપિયા જે બાધા હોય ને આપી દો, તારે આમાં એવું કઈ ન હોય, છૂટા હોય તો ઉડાડવા, એવું થોડું હોય, જે કઈ ખીચા તમારે તમે તો નક્કી કર્યું ને અંદર થી, એટલા દેવા બાધા દઈ ગયો. ઉડાડી તો આપણે વિડીયો થોડોક આવી, એમ કે એવું કઈ નથી કરવું, તમારો વ્યવહાર છે એને હાથવી દો, આપણો વ્યવહાર હોય ને એ હાથ, વિડીયોમાં કઈ થઈ જાય. આપણે આ ભાઈ છે, કાલે બીજા ભાઈ છે, આજે બીજા ભાઈ છે, રાત્રિનો કાર્યક્રમ વાકાને છે એ પણ દૈપુજક સમાજમાં છે રાત્રિનો કાર્યક્રમ. આ બધું ત્યાં બધું હોય, થોડીક બને એટલે ત્યાં હાકડ ઓછી કરો, ગીર દિવસી કરો, ભાઈ ને ગાડી જાઓ, આવી જાઓ જાઓ, ઉભાઈ રહ્યો મારું મારું મારું, આ બધું આવી જાઓ, બેસી જાઓ, એ ખુલ્લું કરી નાખો, ત્યાં ખુલ્લું કરી નાખો, બેસી જાઓ, માતાઓ દીકરીઓ જે બાજુ બેઠી ને એ બાજુ આ બાજુ આવતી, આપણે
ભાગવાનો ઘણો સમય મળે છે, પૈસા કમાવાનો ઘણો સમય મળે છે, પછી અવસર નહીં મળે. આવ્યો અવસર વીરા ઓળખો, આને ઓળખો, પછી પાછળથી થાય પસ્તાવો. એ કરતા જે અવસર મળ્યો છે ને આપણે એને માણી લેવું. એમ આપણે સુંદર બાપાને શ્રદ્ધાંજલિ રૂપે ભજન આપી આપણે આપણે બિખર ગઈ જોડી રામ ભાઈ રે
સર્વે ગદગંગાને નાદ ગદગંગાને કરવા મોઢા કરી જવાની વાત કરશે ગરધણી આપણે. એટલે પ્રેમથી બધાય રોકાજો બેહજો. બિખર ગઈ જોડી, ભાઈ વિરાની બિખર ગઈ જોડી. ચાપણે બાપુને ચાપણે પાવી બધા નાતીજનો ને ભાઈ કડવા મોઢો કડવા મોઢા કરવાનું કે છે. એટલે પ્રેમથી જમીન જાય વાલા પ્રસાદ લઈ જાય એમને કોઈ ન જોતા. ભગવાન નો યોગ છે. લક્ષ્મણજી મૂર્છામાં આવ્યા ને પછી મહાત્મા તુલસીદાસજી લખ્યું છે ભગવાન ને પણ વિયોગ હતો. એ મૃત્યુ લોક માં આવ્યા માનવ બન્યા અને એમને પણ વિયોગ આવ્યો. એટલે આપણે પણ આ મૃત્યુ લોક બધાય ને કષ્ટ નો સામનો કરવો પડે, દુઃખ નો સામનો કરવો પડે.
લાગા વાતો કરોડ ભલે મહાત્મા તુલસીદાસજી ની વાણી ગાય આપી બિખર ગઈ જોડી કંધોતર ભજન કરી ભજન અવસરે એમાં તમે ધીરે ધારણા રાખીને બેઠા હોય તો માલ ઘણો પણ ગરાગ ક્યાં મહારગનો તીજ ના ભૂમિઓ ખો વાતે રે જનાર હોય જોયો હુઈ તો
મહેમાનો માટે સગાવાલાઓ માટે એક કડવા મોઢાની વાત કરી છે. બહુ સુંદર શબ્દ છે. આજે આપણે એમ ન બોલાય કે મીઠામાં ભરે ન બોલાય, એટલે કડવો અને કડવું એક ભજન થાય. આજે વાણી ગવાય બધી કડવી વાણી છે. જે વાણી ગવાય બધી બધી કડવી વાણી છે. આમાં ભજનો એવા હોય. બાપ દીકરી બેઠી હતી, બાપ દીકરો એક દીકરી એક એનો બાપ બેઠા હતા. રાજા પ્રધાન નીકળ્યા જવાબ આવ્યો, બેટા કડવું મીઠું નથી, ટેરવું મીઠું. રાજા પ્રધાન બે સાંભળે, કડવું ને ટેરવું. ભાઈ તમે શું વાત કરો, દીકરા બાપ દીકરી તમે શું વાત કરો છો? દીકરી પ્રશ્ન પાછો હામો બાપા ને કીધું, બાપા તો ઓઈલું લાગે, ઓઈલું લાગે. બાપા કીધું, ઓઈલું હોય તો ઓઈલું ન હોય? દીકરી કે બાપા ઓઈલા વિના નું ઓઈલું છે. છ પ્રશ્નો થયા. રાજા પ્રધાન બે મુજાઈ ગયા, કારણ બેન લીજો રાજમાં ઉકેલ જોઈ જ આપણે. બેન રાજમાં લઈ ગયા, એ તો તમને કઈ સજા નહીં થાય, પણ તમે મારા રાજાનો જે મૂંઝવણ છે પૂરી કરો, એને ગેરસમજ છે પૂરી કરો. તમે કડવું મીઠું કહેતા હતા, ટેરવું મીઠું કહેતા હતા, તમડું મીઠું કહેતા, એ શું હતું બધું? કે બાપુ તમે જે અહીંયા નીકળ્યા ને, તમે આપણા પ્રધાન નીકળ્યા ને, તમે ભજન ગાતા હતા, અને એ ભજન તો દાસ ધીરાનું, એટલે કડવું ભજન. કડવાની વાત આવે એટલે કડવા માટે ઘણો ઇતિહાસ છે. એ કડવું ભજન હતું બાપુ. એને મેં કીધું, બાપા કડવું ભજન કેવું મીઠું છે? તમારા બાપાએ કીધું, બેટા રામસાગર માં જે આંગળીનો ટેરવો વાગે ને એ મીઠું. તમે જવાબ દો બાબા, પેરું મીઠું નથી પણ તુંબડું સારું છે ને એ મીઠું છે. તો તમે આવ્યા, તમે પૂછ્યું કે આ બધું શું બોલો છો તમે? અમે પછી એમ કીધું કે આ તો ઓઈલું લાગે. ઓઈલું ઈ હું કે જનાવર બેહી જાવ, બેહી જાવ. એ એ સસ્મિત આયલા મને તો ખુશ તો નથી ઉભો, બોલ ખુશ તો નથી ઉભો. છે ઈ કેવું દેખાતું નથી, બેહી જવાય. જનાવર તો જનાવર તો હિંગડા પછડા નો હોય, તો કા ઈ વિના નું ઈ નો સમજાય, તો ઈ વિના ના ઈ થાય. અને ભજન જે સમય મળ્યો ને, થોડો માણી લો ભજન ને, બાકી પ્રસાદ લઈ લો ને, તમારો વ્યવહાર સહી પૂરો કરો. આજનો અવસર આપણે સુંદર બાપા એની વાત કરી ની, દીકરો 20 વર્ષ નો થયો, બંદૂક હાથમાં લીધી, બેટા મારો આટલા પ્રંગણ માં નામ છો, જાય નહી જોઈએ. અરે બાપા હું બેઠો ને, હાંક મચાવી. એ સમયમાં એક સમયે ખંભાળિયાની સીમમાં શિકાર કરી મરેલ તેતર અને સસલા ચોળીમાં નાખ્યા, બંદૂક હાથમાં છે, હાલ્યા આવે છે. એમાં પાણીની તરસ લાગે,
સાંજની વેળા થઈ ગઈ છે, રોંડો થઈ ગયો છે, સાંજની વેળા થઈ ગઈ છે, પાણીની તરસ લાગે એટલે ઓથી શિકાર મૂક્યો બાજુમાં અને પગથિયા વાળી વાવ હતી બંદૂક મૂકીને એમાં પાણી પીવા પોતે ગયા. એને પાણી પીવા જાવું અને આમથી મહાપુરુષો બે આવ્યા વાળા, મોરાર સાહેબ ને ત્રિકમ સાહેબ. એને ઈ વાડી સુંદર લાગે, ગાલો એ વાડી હારી છે, પગથિયા વાળી વાવ છે, અહીંયા બેહીને અહીંયા દમ પાણી કાંઈક મારીએ, અહીંયા સંધ્યાનો સમય અહીંયા વિતાવી આપ. બે મહાપુરુષો બેઠા ને તલમ બલમ બનાવી અને બે ત્રણ દમ ત્રિકમ સાહેબે માર્યા ને પછી માર્યા મોરાર સાહેબ. અને મો દમ લગાવ્યા પછી મો છૂટી વાલાઓ કે ત્રિકમ સાહેબ, હા સાહેબ બોલો, જો અત્યારે મારી હામે કોઈ આવી જાય ને તને ન્યાલ કરી દઉં. કે આપ સાહેબ મહાપુરુષ છો, આપ તો ન્યાલ કરી શકશો. નહીં નહીં, મને મોજ છે. ગૌ અત્યારો હોય, બ્રહ્મ અત્યારો હોય, શ્રી અત્યારો હોય, બાળ અત્યારો હોય, કોઈ પણ અત્યારો હોય, ગમે એટલા કર્મ કર્યા હોય, ગમે એટલા પાપ કર્યા હોય, મારી હામે એક જણ આવી તો ન્યાલ કરી દઉં. વાલા એટલા શબ્દો બોલવા અને ઓથીને પાણી પીને બહાર નીકળવું. આમ આ પ્રભારી દ્રષ્ટિ પડી ગયો, ઓથી સિકંદર લુટારા ના છોકરો, ઓથી પાછો ઓળખાતો સદગુરુ મોરાર સાહેબ. ફરાના રાજકુમાર હતા, રાજાના દીકરા હતા. બચપનની ભક્તિ, બાલ આવે છે ભક્તિ કરે, જગ જે રહે ઉદાસ, તીરથ ઉનકી આશા કરે તબ આવે હરિ કે દાસ. બચપનની ભક્તિ હતી. અને ઓથીને બોલાવ્યો મોરાર સાહેબે, બેટા ઓથી, હા બાપુ, અહીંયા આવો. ઓળખે પાછા અનેક નામ ને હમ જો ખંભાળી ગઈ તો નજીક નજીક ગામડા બધા ઓમે ઓળખે કે લુટારા નો દીકરો છે, સિકંદર લુટારા નો છોકરો છે ઓથી. અને ઓથી ઓળખે કે તો મહાપુરુષ મોરાર છે. કાળ ને કીધું કે 6 મહિના પછી આવજો. યમરાજ ને કહી દીધું તું 6 મહિના પછી આવજે. એવા મહાપુરુષ ભેટો થઈ ગઈ. બોલાયા પાસે નજીક બેહાડ્યા, બેસ દે સાહેબ, ચલમ કરી લાંબી બેટા લગાવ દામ. અરે બાપુ, હું તો ચલમ પીતો નથી. આજે સાધુ નું માન રાખ દે, લગાવ લગાવ. અને આપી વાલા ચલમ હાથમાં માર્યો દમ. એક બીજો ત્રીજા દમે તો ત્રિકાળ જ્ઞાની બની ગયા. ત્રિકાળ જ્ઞાની ભૂત ભવિષ્ય વર્તમાન ત્રણ નું હુજવા માંડ્યું. બે ભાન થઈ ગયા. કીધું ઓલી જોળીમાં હું છે બેટા? બાપુ કઈ નથી, લાવલા જોવા દે, મને લાવ જોવા દે. જોળી અંબાવી તો મરેલા તેતર અને સસલા, સસલાને માથે હાથ ફેરવતા ગયા અને બગાડતા ગયા અને તેતરને પકડી પકડીને ઉડાડતા ગયા. આમો ખેલ થઈ ગયા. સંતોના ઘરમાં ખેલ, ગુરુના ઘરમાં રમત જોઈએ. એવી રમત છે એ પણ સંતોના ઘરમાં. બેટા આને મરાય નહીં, આપણો માનવતાનો ધર્મ. બે મહાપુરુષો પાસે જગ્યામાં વહી ગયા અને ત્રિકાળ નો દમ લાગી ગયેલા ને ત્રિકાળ ના ત્યાં ઢળી પડેલા. રાત નો એનો બાપ ને ચિંતા થઈ, મારો દીકરો ઓથી શિકારે ગયો, હજી નથી, એને ભૂખ લાગી છે. પાછળ બે માણસો મોકલ્યા, સંભાળ્યા ને સીમ ગોતી વાડી વિસ્તારમાં ગયા ને તો બે ભાન અવસ્થામાં બંદૂક પડી છે, ઓથી પડ્યા છે, બથમાં નાખી નેક નામ પુગાડ્યા. સિકંદર બાપુ તક, હા આ તમારો ઓથી થઈ ગયું લાગે છે, બે ભાન જેવો છે, કાંઈક વરગાળ લાગે છે. તો ગામના હાકીમો ભુવા વૈદ ને બધા હવે નીચે આવવા મીડ્યા, અટકળું બાંધવા મીડ્યા. ચોકીમાં પગ પડી ગયો, છાયામાં આવી ગયો, પડછાયામાં આવી ગયો, દાણા છાંટી દીધા છે. આની માટે હરામ જોઈ માયલું કાંઈ નહીં, ખાલી ગુરુએ કૃપા કરી હતી, દયા કરી હતી ખાલી ગુરુ મહારાજે. પાગલ થઈ ગયો, બે ત્રણ મહિના ગયા ને તો ઓરડો ખોલીને બહાર બેહે, અગરબત્તીઓ કરે, ભગવાન નામ, બધા ભગવાન એક માને એવું કરવા માંડ્યા. ભાન આવી થોડી, બાપ ને મારો દીકરો થોડો ભાનમાં આવ્યો છે. ઓથી કેમ છે? ઓથી કહેવા બાપુ, મજા છે, આનંદ છે. બસ બેટા શિકારી બાપુ ઈ રહેવાય, કઈ કરવું, એ બધું ગયું.
અને ધીમે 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 બધે ભજનમાં જવા માંડ્યા. પછી હરિજન સમાજમાં ભજન બજાવવા માંડ્યા ને એટલે તઈ મુસ્લિમ જમાતે કીધું ભાઈ તમને નાત બારા મૂકવામાં આવશે, તમે હરિજનમાં ભજનમાં જશો એ સમાજમાં જશો તમને નાત બારા મૂકવામાં આવશે. અને મૂક્યા જેમ નરસિંહ મહેતાને મૂક્યા હતા ને એમ જ ઓથીને મૂક્યા હતા. બાપા સિકંદરે અમલ પાઈ ઓરડામાં ખાટલામાં નાખી દીધો, જીવતો ભલે ને મરતો ભલે આજે તું તારે વાયક કે લીધું ને તું અહીંયા કેમ ભજનમાં જાશો હું તને જોઈ લઉં. બાર ખાટલો નાખીને બેઠો, ડાંગ લીધી હાથમાં કડિયારી લાકડી બોલડાન બોલડાન લાકડી જોઈ કોઈ ગેડીઓ લાકડી બોલડાન લાકડી કુંડલી વાળી લીધી બહાર બેઠા. બે એક વાગ્યા ને રાતના તો બહાર થી અવાજ આવ્યો ઉપર થી આમ થયો તે આ ભૂંગળા ભૂંગળા નહીં એવું કઈ અવાજ ઓથી નો છે, બે છોકરાઓને બોલાવા અહીંયા આવો, આ જાવ કોણ ગાય છે તપાસ કરો. બાપુ આપડો ઓથી મોટો જાદુગર થઈ ગયો આમાં નો સમજેડા તું ન્યાય નો આવે ગમે એટલા વર હોય જાય જાદુગર થઈ ગયો. રાત તારીખ ખેર ને ઉપાડી ડાંગ હાથમાં લાકડી લીધી હરિજન સમાજમાં ભજન થતા હતા ને વાયક લીધું તું ને વાયક ને પત્ર આપવા ભગવાન ઓથી નું રૂપ ધારણ કરી ભજન ગાતા હતા. કેવો કૃપાળુ છો તું, મેં તારી બંદી કરી, તારા કોઈ પાંચ નામ લીધા છે, તારી કોઈ પાંચ માળા કરી, આ મારા બાપે જિંદગી આખી કઈ નથી કર્યું એને તે મારી ભેગો લઈ લીધી, કેવો કરુણા નો સાગર કે છે.
ਸਾਥ ਦੇ।